नमस्कार। एकाउंटिंग टूनी अंदर पुनर्स्थापना हिसाब यूनिट नंबर 3 अगाउना वीडियो द्वारा आपने ते चैप्टर नी थोड़ी समझूती प्राप्त करी। आज ते आपने क्रमिक स्वाध्याय क्रमशः दाखला जोईए। तो दाखला क्रम नंबर 1 ती नीलम कॉर्पोरेशन माटे एक नवू गेस्ट हाउस जूना गेस्ट हाउस तोड़ी पाड़ी बांधवामां आवेल जेनो कुल खर्च 20 लाख रूपया थाय छे। 1 लाख नो माल सामान जूना गेस्ट हाउस ना उपयोग में जूना गेस्ट हाउस नो माल सामान उपयोग में लेवामां आव्यो हतो जे ऊपर 20 लाख रूपया जे कीधा छे कुल खर्च तेनी अंदर समावेश थाय छे। जूनु गेस्ट हाउस 10 लाख में बांधवामां आवेल हतुं ते समय पहेलानी सरखामणी अत्यारे बांधकाम खर्चमां 80% जेटलो वधारो थयो छे। तो ऊपरना व्यवहार नोंधवा जरूरी आमनो लखो अने कार्य पद्धति दर्शाओ कई रीते आमनो थाय तीय अने तमारी पद्धति। पण आपणे दाखलामां जे कई विगतो होय तीय त्यांथी शरू करीए। मूड़ी खर्च अने महसूली खर्च कई रीते अलग करी शकाय तेनुं एक पत्रक बनावानुं आपणे दशक लीटीनुं पत्रक बनावशुं त्यार पछी एमां जरूरी गणतरी करशुं अने ते विगत पूरी थाय त्यार पछी आपणे आमनो पण आमनो तो पत्रक तमे पहेला न बनावता पहेला मात्र आ एक पत्रक बनावशुं। हवे ध्यान आपशो प्रथम दाखलो छे व्यवस्थित रीते आपणे करीए। कुल तमारे वधुमां वधु 5 आमनोंध लखवी पड़े। एमां प्रथम आमनोंध कही शकाय जूना बांधकामनी जग्याए नवुं बांधकाम करवामां आवे त्यारे जे कंई उकळ खर्च थाय तेनी आमनोंध। बीजी आमनोंध जूनो माल सामान नवा बांधकाममां उपयोग करवामां आव्यो होय तो तेनी आमनोंध। त्रीजी आमनोंध जूना माल सामान एटले के भंगारनुं वेचाण करवामां आवे तो तेनी आमनोंध। चौथी आमनो पुनर्स्थापना सिवायनुं एक वधारानुं एकम नवुं ऊभुं करवामां आवे नवुं गेस्ट हाउस जेवी विगतो होय तो तेमनी आमनो। अने छेले पुनः मूल्यांकन खातું बंद करी मूड़ी महसूली खाते खर्च अथवा तो नफा नुकसान खाते लई जवाय। आम कुल 5 आमनोंधो थई शके। अहींया 5 नहीं थाय पहेली वस्तु। हवे वात करी प्रथम क्यांथी दरेक दाखलामां शरूआत करी। प्रथम तमारे विगत नंबर 1 लई लेवानो। पुनर्स्थापनानो रोकड खर्च शोधी लेवानो। प्रथम क्रम आपणे लई लेवानो पुनर्स्थापनानो पुनः स्थापनाना रोकड खर्चनी फाळवणी। पुनर्स्थापनाना रोकड खर्चनी फाळवणी करवानी। प्रथम आमनोंध लखवानी छे तेमांथी पुनर्स्थापनानो जे रोकड खर्च होय पहेला शोधवानो तेमांथी केटलो मूड़ी खर्च अने केटलो महसूली खर्च ए अलग करवानो। हालो तो करीए। जो फरी वखत दाखलानी तमारी विगत लो 20 लाख। हवे एक वस्तु आपने फरी वखत कहू छुं भक्त कवि नरसिंह मेहताना विद्यार्थी माटे प्रथम सेमेस्टर नी जे टेक्स्ट बुक तमारी छे जमनादास नी होय के बीएसआर नी बुक होय तो प्रथम सेमेस्टर नी बुक नी अंदर आ यूनिट आपेलुं छे। बीजा सेमेस्टर नी बुक नी अंदर आ यूनिट आपवामां आवेलुं नथी। एटले खास अभ्यास करो त्यारे प्रथम सेमेस्टर नी बुक नो अभ्यास तमारे आ एक यूनिट माटे करवानो छे। हालो तो हवे लखुं छुं कुल तमारुं 20 लाख मां बांधकाम थयुं हतुं જે જૂનું મકાન હતું તેની જગ્યાએ નવું ગેસ્ટ હાઉસ બાંધવામાં 20 લાખ રૂપિયા ખર્ચ થયા। એમાં આગળ એમ કીધું 1 લાખ રૂપિયા જૂનો માલ સામાન આ નવા ગેસ્ટ હાઉસમાં વાપરવામાં આવ્યો। 20 લાખ ખર્ચ થયો પણ એમાં 1 લાખનો જૂનો માલ સામાન વાપરવામાં આવ્યો એ પણ 20 લાખની અંદર સમાવેશ થયેલા છે। તો આ 1 લાખ રૂપિયા આપણે ચૂકવા ન હોય 19 લાખ રૂપિયા તમે ચૂકવેલ હોય। કેટલા? 19 લાખ। તો અહીંયા તમારે 19 લાખ રૂપિયાની ફાળવણી કરવાની છે। એમાંથી મૂડી ખર્ચ કેટલો અને મહેસૂલી ખર્ચ કેટલો એ નક્કી કરવાનું છે। હાલો તો હવે પ્રથમ લઈએ
જૂના ગેસ્ટ આવો. હવે જો એમાંથી મૂડી ખર્ચ એ તે શું અને મહેસૂલી ખર્ચ એ તે શું એની વાત પ્રથમ દાખલો છે. મહેસૂલી ખર્ચ એટલે જૂના બાંધકામ જેવું જ તમે જો અત્યારે બાંધકામ કરો તો કેટલો ખર્ચ થાય, જે એ ખર્ચ થાય તેને મહેસૂલી ખર્ચ કહેવાય. દાખલા તરીકે આપણે પાછળ આપેલું છે, જૂનું બાંધકામ તે સમયમાં 10 લાખમાં તૈયાર થયું પણ અત્યારે તેના ખર્ચમાં 80% વધારો થાય છે. એટલે 10 લાખ ને 80% એટલે 8000 વધારો થયો, તો 10 ને 8 18 લાખ તેની વર્તમાન કિંમત કહેવાય. જૂના ગેસ્ટ હાઉસ જેવું જ જો તમે બાંધકામ કરો તો 18 લાખ થાય, એ 18 લાખ તમારો મહેસૂલી ખર્ચ કહેવાય. કુલ રોકડ કેટલા છૂટ્યા હોય એમાંથી 18 લાખ મહેસૂલી ખર્ચ, તો 1 લાખ હોય એ મૂડી ખર્ચ કહેવાય. આવ સરળ અને પેલી આમ આપવા થઈ જશે. હાલો ત્યાં કરી જૂના ગેસ્ટ હાઉસની વર્તમાન કિંમત શોધવાની, ધ્યાન આપ. જૂના ગેસ્ટ હાઉસની વર્તમાન કિંમત 19 લાખમાંથી એના આપણે ક્રમ નંબર 1 આપવાનો, આની દામન કરવાની છે વર્તમાન કિંમત. તો જૂના ગેસ્ટ હાઉસની કિંમત કિંમત 10 લાખ હતી. જો તમારી રકમ આપેલ છે ત્યારે આપણે 10 લાખ રૂપિયામાં તૈયાર કરવામાં આવ્યું હતું, પ્લસ તેમાં ભાવ વધારો, ભાવ વધારો 80%, 10 લાખ ના 80% એટલે 8 લાખ. તો જૂના ગેસ્ટ હાઉસ જેવું જ નવું ગેસ્ટ હાઉસ બાંધવાનો ખર્ચ 18 લાખ, ઈ તમારે લખાય મહેસૂલી ખર્ચ. 19 લાખમાંથી 18 લાખ એ આપણો કયો ખર્ચ ગણાય? મહેસૂલ. એવા જ પ્રકારનું બાંધો તો, પણ તમે અહીંયા કહ્યું છે 19 લાખ રોકડ ખર્ચ, આમ તો 20 લાખ પણ આપણે રોકડ ખર્ચની વાત કરવાની છે. 19 લાખ, તો 1 લાખ જે વધારાનો ખર્ચ કર્યો એનો અર્થ એવો કે તમે જૂનું જે બાંધકામ હતું એવું નથી થયું, કઈ ફેરફાર થયો. ફેરફાર કર્યા એટલે તમારે થોડો જે ગણતરી હતી 18 માં તૈયાર થવું જોઈએ પણ 19 માં થયું, તો 1 લાખ એ તમારો વધારાનો ખર્ચ છે જૂના ગેસ્ટ હાઉસ, સોરી નવા બાંધકામની અમલામાં. નવા બાંધકામ અને જૂના ગેસ્ટ હાઉસની કિંમત વચ્ચેનો તફાવત, આ 18 અને 19 એટલે 1 લાખ એ તમારો મૂડી ખર્ચ કહેવાય. મુદ્દા નંબર 1 પહેલી આમ સીધી થઈ જશે. તમે જે મહેસૂલી ખર્ચ હોય ને એને પુનઃસ્થાપના ખર્ચ કહેવાય. આમ પુનઃસ્થાપના ખાતે ઉધાર 18 લાખ, નવા ગેસ્ટ હાઉસ ખાતે નવું બાંધકામ કર્યું નવા ગેસ્ટ હાઉસ ખાતે ઉધાર 1 લાખ, તે રોકડ અથવા બેંક ખાતે 19 લાખ, પ્રથમ આનું આપોઆપ થઈ જાય. હાલો ત્યાર પછી ક્રમ નંબર 2 ગણતરી ફાળવણી. હવે ધ્યાન આપો, હવે તમારે જોવા જૂનો માલ સામાન નવા બાંધકામમાં જે ઉપયોગ કરવામાં આવ્યો છે તે. હાલો જૂના માલ સામાનનો જૂના માલનું નવા ઉપયોગ, નવા બાંધકામમાં ઉપયોગ બહુ અસર 1 લાખ. 1 લાખ રૂપિયા તમારો જૂના બાંધકામ ભંગારની ઉપજ આમ તો એક રીતે થઈ ગયો, તેથી તમારો મહેસૂલી ખર્ચ ઘટે છે. તેથી 1 લાખ રૂપિયા એમાં માઇનસ કરવાના ખાતે, અને એ તમે નવા બાંધકામમાં નાખી દીધા એટલે નવા બાંધકામનો ખર્ચ વધી ગયો. તો 1 લાખ નહીં પણ 20 લાખ આપણે કહ્યો ને, તો એમ કરી આ થઈ ગયા આપોઆપ તમારા 1 લાખ એમાં મૂડી ખર્ચ બની ગયો. તો થઈ ગયા આપોઆપ 20 લાખમાંથી 18 અહીંયા ગયા અને 2 અહીંયા, 20 લાખ રૂપિયા આવી ગયા. ફરી વખત જૂના
માલ સામાનનો નવા બાંધકામમાં ઉપયોગ કરીએ તો આપણા કુલ મહેસૂલી ખર્ચની જે જૂનું બાંધકામ હતું એની જગ્યાએ આપણે તૈયાર કરીએ હાલ વધારવા બરાબર. હવે ઓલો ભંગાર હતો એ તો આપણે અહીંયા વાપ્યો, ન વાપ્યો તો શું કરે, વેચાણ કરત ને, વેચાણ કરત એટલે રોકડ આવે. તેથી આપણે પુનઃસ્થાપનાનો જે જૂના બાંધકામ જેવું જ બાંધકામ તમારે 18માં ન પડે તો 17માં પડે, કારણ કે 1 લાખ તો ભંગારની ઉપર થાય. હાલો તેથી અહીં હાલો હવે ત્યાં પછી આગળ બીજી કોઈ વિગત આપેલી નથી. જો જૂના બાંધકામનું એટલે કે ભંગારનું વેચાણ ક્યાં આપેલ નથી, તેથી તેને લગતી આ બંધ ન થાય. વધારાનું કોઈ ગેસ્ટ હાઉસ અથવા તો વધારાનું નવું બીજું કોઈ બાંધકામ કરવામાં આવે એવું પણ આધારમાં આપેલ નથી, એટલે આમ નોંધ નંબર 4 અથવા તો તેને લગતો પણ ખર્ચ અહીંયા નહીં આવે. હવે તો બીજા કોઈ વ્યવહાર ન હોય તો કરી દેવાનો સરવાળો, એને કહેવાય કુલ ખર્ચ. કુલ ખર્ચ હાલો કરો અહીંયા 2 નો સરવાળો 2 લાખ રૂપિયા, અહીંયા 18 માંથી 1 લાખ બાદ કરો એટલે 17 લાખ કુલ મહેસૂલી ખર્ચ બનાશે. દાખલાની ગણતરી પૂરી. આવી જ રીતે આખા ચેપ્ટર દરમિયાન ગણતરી કરવાની છે, ખાસ કઈ વિગત નથી, પણ હજી બીજો 2 દાખલા કરીશું આપોઆપ તમને આખું ચેપ્ટર વ્યવસ્થિત આવી જશે. હાલો હવે કરીએ આમ નોંધ. આપણે કુલ 3 લખવાની થાય, 3 આમ નોંધ ને લગતો પત્ર 10 જ લીધી. હાલો તેમાં આપણે કોને ચોપડે આમ નોંધ લખવાની છે, ધી નીલમ કોર્પોરેશન, ધી આમ ક્રમ નંબર 1 કુલ રોકડ ખર્ચની ફાળવણી કરવામાં આવે તેની આમ તો પ્રથમ મુદ્દા ઉપરથી લેવાની, મહેસૂલી ખર્ચ હોય એટલે પુનઃસ્થાપના ખર્ચ કહેવાય. પુનઃ સ્થાપના ખાતે ઉધાર 18 લાખ, નવું બાંધકામ કેટલું એનું એ જ ગેસ્ટ હાઉસ હતું ને, તો ગેસ્ટ હાઉસ તમે નવું વધારો છો નવા ગેસ્ટ હાઉસ સાથે, ખાતે કેટલા છે 1 લાખ, તે રોકડ પબ્લિક બેંક ખાતે કુલ 19 લાખ રૂપિયા. પ્રથમ બાબત છે, બાબત જે લખાય આપણે એમ કહી શકાય નવા બાંધકામમાં રોકડ ખર્ચની બાબત જે નવા રોકડ ખર્ચની ફાળવણી કરી તેના પ્રથમ દાખલો હોવાથી બાબત જે લખાવું છું, નવા બાંધકામના રોકડ ખર્ચની ફાળવણી, રોકડ ખર્ચની માત્ર 20 લાખની નહીં, 20 લાખમાંથી 1 લાખ તો જૂનો માલ સામાન છે એટલે માત્ર 19 લાખની ફાળવણી કરી તેના પ્રથમ આમ. હવે જૂનો માલ સામાન જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારની બીજી આમ, જૂનો માલ સામાન નવા બાંધકામમાં ઉપયોગ કરવામાં આવે એટલે નવા ગેસ્ટ હાઉસ ખાતે ઉધાર, ખાતે ઉધાર કેટલાની કિંમત તો કે 1 લાખ, તે પુનઃસ્થાપના ખાતામાંથી માઇનસ થયા એટલે પુનઃસ્થાપના ખાતે જમા, પુનઃ સ્થાપના ખાતે 1 લાખ રૂપિયા. હવે એમાં શું કરશું બાબત જે લખી દેવાય ટૂંકમાં, જૂના માલ સામાનનો નવા બાંધકામમાં ઉપયોગ કર્યો તેના, જૂના નવા બાંધકામમાં ઉપયોગ કર્યો તેના ત્યાર પછી ક્રમ નંબર 3
ત્રીજી આમમાં કઈ આવે ભંગારનું વેચાણ કરવામાં એવું કઈ અહીંયા વ્યવહાર આવ્યો નથી એટલે આપણે કઈ ગણતરી પણ કરી નથી ચોથી આમમાં કઈ આવે આ સિવાય પુનઃસ્થાપના સિવાય એક નવું કોઈ વિભાગ બાંધવામાં આવે તો એવો પણ નથી તેથી ક્યાંય ગણતરી નથી એની નહીં તો છેલ્લી આમમાં ખાતું બંધ કરવાને લગતી કરવી પડે હાલો કયું ખાતું બંધ કરશો પુનઃસ્થાપના પુનઃસ્થાપના ખાતું 17 લાખની કિંમત આવશે આપવામાં 17 લાખની કિંમત પુનઃસ્થાપના ખાતે ઉધાર 18 લાખ એમાંથી જમા કેટલા થઈ ગયા 1 લાખ હજી કેટલા જમા કરવા પડે બંને વચ્ચેનો તફાવત 17 લાખ હાલો તેથી મહેસૂલી ખર્ચ સાથે મહેસૂલી ખર્ચ ખાતે અથવા નફા નુકસાન ખાતે ઉધાર 17 લાખ તે પુનઃ સ્થાપના ખાતે જમા રૂપિયા 17 લાખ અહીં બાબત છે પુનઃ સ્થાપના ખાતું બંધ કરી પુનઃ સ્થાપના ખાતું બંધ કરી મહેસૂલી ખાતે લઈ ગયા તેના આલો તેથી સરવાળા કરી લઈશું એટલે તમારો દાખલો પ્રથમ પૂરો થયો પણ આવી જ રીતે આપણે દરેક દાખલાઓ કરવાના થશે બહુ સરળતાથી તમને આ ચેપ્ટર આવડી જશે હાલો તો અત્યારે એટલું રાખી રજા લઈએ છીએ આગળના વિડીયોમાં ક્રમિક આપણે દાખલા ક્રમ નંબર 2 નો અભ્યાસ કરીશું ત્યાં સુધી રજા લઈએ